हाय फ्रेंड्स। तो आज આપણે મેંગો આઈસ્ક્રીમ બનાવીશું ને એકદમ ફટાફટ બની જશે। તો જો અહીંયા મેં 3 નંગ આ કેસર કેરી લીધેલી છે, કોઈ પણ કેરી ચાલે, મતલબ પાકી હોવી જોઈએ। હવે એને આપણે બારીક બારીક આ રીતે કટકા કરી અને પછી મિક્સર જારની અંદર બે આટા ચલાવી દઈશું। અને અહીંયા 3 મોટી ચમચી ભરીને આપણે સુગર લીધેલી છે, એને પણ ફાઇન પાવડર બનાવી લઈશું। હવે આ કેરીને એ જ જારની અંદર મિક્સ કરી દઈશું અને 2-3 આટા મિક્સરના ફેરવી લઈશું। અને અહીંયા 500 ml આપણે જે ગોલ્ડ દૂધની જે બોટલ આવે છે એ લીધેલી છે। કોઈ પણ દૂધ ચાલે, જો તમારે ઘરનું દૂધ હોય તો પણ તમે આટલો જ સરસ આઈસ્ક્રીમ બનાવી શકો। તો અહીંયા મેં ગોલ્ડની એક બોટલ લીધેલી છે, 500 ml છે। અને એમાં સુગર જે આપણે ક્રશ કરીને ફાઇન પાવડર બનાવેલો એ એડ કરી દઈશું ને થોડી વાર એમને ચલાવતા રહીશું। હવે અહીંયા 100 ગ્રામ મેં મિલ્ક પાવડર યુઝ કર્યો છે, તો મિલ્ક પાવડર પણ આપણે એડ કરી દઈશું ને ચલાવતા રહીશું। અને હવે જે કસ્ટર્ડ પાવડર આવે છે, મતલબ જે આપણે ફ્રૂટ સલાડ બનાવીએ ત્યારે આપણે જે યુઝ કરીએ છીએ એ પાવડરને 1 મોટી ચમચી ભરીને ઠંડા દૂધની અંદર મિક્સ કરી દીધો છે ને ત્યાર પછી આની અંદર એડ કરી દીધું છે। આનાથી આ છે ને એકદમ ઘટ્ટ થશે। હવે આને મિક્સ કરતા રહીશું અને પછી જે આપણે કેરીને પલ્પ બનાવીને રાખ્યો એ એડ કરી દઈશું। અહીંયા જો એકદમ ફાઇન પલ્પ બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો। મને આ રીતનું ગમે છે, મતલબ થોડું થોડું કેરી પણ દેખાવી જોઈએ આઈસ્ક્રીમની અંદર, એટલા માટે મેં આ રીતનો ક્રશ કર્યું છે। તમારે જો ફાઇન એકદમ બનાવવો હોય તો થોડું મિક્સરને વધારે ચલાવી લેવાનું અને હવે આને આમ જ ઉકાળતા રહીશું। અને જોઈ શકો છો હવે આ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે। હવે આને છે ને એકદમ ઠંડુ કરી લઈશું આપણે અને ત્યાર પછી આપણે આને એક જારની અંદર, મતલબ તમારી પાસે આઈસ્ક્રીમનો કોઈ એવી ટ્રે હોય, ડબ્બો હોય, કોઈ પણ ઢાંકણ જે ફિટ બંધ થતું હોય એ રીતનો કોઈ ડબ્બો હોય એની અંદર આપણે એડ કરી દઈશું। એકદમ સિમ્પલ છે બનાવવું આઈસ્ક્રીમ ને ફટાફટ બની જાય છે। અને ઉપરથી આ મેંગો આઈસ્ક્રીમને આપણે ચોકલેટ ક્યુબ્સ એડ કરી અને થોડો અલગ ચોકલેટનો ટેસ્ટ આપીશું। તો આ રીતે આપણે ઢાંકણ બંધ કરી અને ફ્રીજમાં 5 થી 6 કલાક રહેવા દઈશું। ત્યારબાદ જોઈ શકો છો આપણો આઈસ્ક્રીમ બનીને એકદમ જ તૈયાર છે। તો ફરી મળીશું આપણે આવી જ અવનવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ।